આજે આપણે બનાવીશું નવી રીતે પાઉંભાજી. ફ્રેન્ડ્સ, પાઉંભાજી બનાવવી હોય ને એટલે ઘણું બધું ટેન્શન હોય. અલગથી વેજીટેબલ બાફવા, છૂંદવા, અલગથી વઘાર કરવો, આ બધી જ પ્રોસેસ તમારે એક જ કુકરમાં થઈ જશે. કોઈ વધારાની મહેનત કરવાની જરૂર નથી. અને સ્વાદ તો એવો કે એક વખત આ પાઉંભાજી બનાવી લીધી ને તો સ્વાદ દાઢે રહી જશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. પાઉંભાજી બનાવવા માટે ગેસ પર કુકર મૂકેલું છે. કુકરમાં 1/4 કપ જેટલું તેલ ઉમેરશું. તો રેગ્યુલર પાઉંભાજી તમે બટર સાથે બનાવતા હશો, પણ હું પાઉંભાજી ઘી સાથે બનાવું છું. તો આપણે તેલની સાથે એક મોટી ચમચી ઘી પણ ઉમેરી દઈશું. ઘી અને તેલ સરસ ગરમ થાય ને એટલે અહીંયા મેં 15 થી 20 કળી લસણ, 2 લીલા મરચાં અને એક ટુકડો આદુ ક્રશ કરીને રાખેલું છે, એ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આદુ, મરચાં અને લસણ તેલ સાથે એકદમ સારી રીતે સાંતળી લેશું. અહીં આદુ, મરચાં, લસણ ત્રણેય વસ્તુ સરસ સંતળાઈ ગઈ છે. તો 2 મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને લીધેલી છે, એ ઉમેરી દઈશું. આજે આ પાઉંભાજી એક જ કુકરમાં તૈયાર થશે. નથી તમારે વધારાના કોઈ વાસણ બગાડવા કે નથી વધારાની કોઈ ઝંઝટ કરવી. ડુંગળી પણ તેલમાં એકદમ મસ્ત સાંતળી લેશું. ફ્રેન્ડ્સ, મારો પ્રયત્ન હંમેશા એવો જ હોય છે કે મારા વ્યુઅર્સ સાથે એવી રેસીપી શેર કરું કે એકદમ ક્વિક તૈયાર થાય અને વધારે ટેસ્ટી તૈયાર થાય. તો ફ્રેન્ડ્સ, જો તમને મારા આવા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે અને તમે પણ આવી ઇઝી અને ક્વિક રેસીપીઓ ઝડપથી તૈયાર કરી શકો. તો અહીંયા તમે જુઓ, ડુંગળી પણ થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો હવે ડુંગળી સાથે 3 ટમેટાં સમારેલા છે, એ પણ ઉમેરી દઈશું. ટમેટાં પણ ડુંગળી સાથે એકદમ મસ્ત સાંતળી લેશું. અહીંયા ડુંગળી ટમેટાં બંને સરસ સંતળાઈ ગયા છે. એની સાથે જ એક નાનું બીટના ટુકડા લીધેલા છે. ફ્રેન્ડ્સ, બજારમાં મળતી પાઉંભાજીમાં એ લોકો રેડ ફૂડ કલરનો ઉપયોગ કરે છે, જ્યારે ઘરે બનતી પાઉંભાજીમાં આપણે બીટરૂટનો ઉપયોગ કરશું. તો તમે બધા જાણો જ છો કે બીટરૂટ એ લોહીનો સ્ત્રોત છે. બીટરૂટ ખાવાથી લોહીના ટકાવારી વધે છે, સાથે સાથે રેસીપીનો કલર પણ બહુ સરસ આવે છે. તો અહીંયા બીટ પણ સરસ સંતળાઈ ગયું છે. હવે વેજીટેબલ ઉમેરશું. તો વેજીટેબલમાં 1 કપ દૂધી ઉમેરશું. દૂધી ઉમેરવાથી પાઉંભાજીમાંથી તેલ ઉભરીને આવશે, એટલે ખાસ દૂધીનો ઉપયોગ કરવાનો. એની સાથે 1 કપ ફ્લાવર. વેજીટેબલ તમારી મનપસંદ તમે ઉમેરી શકો છો. 1 કપ જેટલા કેપ્સિકમના ટુકડા અને સાથે 1 કપ જેટલા ગાજર ઉમેરશું. અને ફ્રેન્ડ્સ, આજે પાઉંભાજીમાં આપણે બટેટાનો બહુ ઓછો ઉપયોગ કરશું. તો અહીંયા મેં 2 નંગ જ બટેટા લીધા છે. તમે બટેટા ઓછા ઉમેરશો ને તો તેલનું પ્રમાણ તમારે ઓછું ઉમેરવાનું જરૂર પડશે. બટેટા છે ને એ તેલ એબ્ઝોર્બ કરી લેતા હોય છે, એટલે બને ત્યાં સુધી હું તો બટેટાનો ઓછો જ ઉપયોગ કરું છું. તો બટેટાના પણ આ રીતે મીડિયમ ટુકડા કરી અને કુકરમાં ઉમેરી દઈશું. હવે બધા જ વેજીટેબલ આપણે એકદમ સારી રીતે સાંતળી લેવાના છે. અહીંયા એક વખત બધા જ વેજીટેબલ આ રીતે મિક્સ કરી લઈએ ને એ પછી મસાલા કરી લઈએ. તો મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 2 ચમચી પાઉંભાજી મસાલો અને સાથે 1 ચમચી રેગ્યુલર ગરમ મસાલો પણ ઉમેરશું. આ ગરમ મસાલો હોમમેડ છે. રેસીપી જોતી હોય તો કમેન્ટ કરજો. બધો જ મસાલો આપણે વેજીટેબલ સાથે સરસ મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, ક્યારેક એવું બને કે અચાનક ગેસ્ટ આવી ચડે, આપણે સમજાય નહીં કે શું બનાવવું. આ પાઉંભાજીની રેસીપી એવી છે કે તમે ફટાફટ તૈયાર કરી શકશો અને તમારો સમય બિલકુલ વેસ્ટ નહીં જાય. તો અહીંયા તમે જુઓ કે બધા જ વેજીટેબલ મસાલા સાથે એકદમ સરસ સાંતળી લીધા છે. અહીંયા 2 થી 3 મિનિટ વેજીટેબલને સરસ સાંતળી લીધા પછી તમે જોઈ શકો છો કે આપણે કુકરમાં ઉમેરેલું બધું જ ઘી અને તેલ છૂટું પડી ગયું છે. હવે પાણી ઉમેરશું. અહીંયા મેં 1/2 કપ જેટલું પાણી ઉમેરેલું છે. પાણી પણ સરસ મિક્સ કરી દઈશું. પાણી ઉમેર્યા પછી કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું. કુકરમાં માત્ર 2 સીટી કરશું. 2 જ સીટીમાં કુકરમાં ઉમેરેલા બધા જ વેજીટેબલ એકદમ સારી રીતે બફાઈ જશે, કારણ કે વેજીટેબલને આપણે તેલ મસાલા સાથે સરસ સાંતળી લીધા છે. અહીંયા કુકરમાં 2 સીટી થઈ ગઈ છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે. તો ચેક કરી લઈએ. અહીંયા જુઓ, બધા જ વેજીટેબલ એકદમ સરસ બફાઈ ગયા છે. ચમચાથી આ રીતે કરું ને તો એકદમ સારી રીતે મેશ થાય છે. એટલે જ ફ્રેન્ડ, મસાલા સાથે આપણે વેજીટેબલને સારા સાંતળી લઈએ ને તો ટેસ્ટ તો સરસ જ આવે, પણ માત્ર 2 સીટીમાં ભાજી તૈયાર પણ થઈ જાય. હવે આ ભાજી આપણે સરસ મેશ કરી લેશું. પ્રમાણસર પાણી ઉમેરીને તમે ભાજી બાફશો ને
એટલે ઉપરથી વધારાનું પાણી ઉમેરવાની જરૂર પણ નહીં પડે. પણ જો તમને એવું લાગે કે તમારી ભાજી થોડી વધારે થીક છે તો ગરમ પાણી ઉમેરવાનું. ઠંડુ પાણી ભાજી સાથે ક્યારેય નહીં ઉમેરવાનું. ગરમ પાણી ઉમેરશો ને એટલે ભાજીના ટેસ્ટમાં બિલકુલ ફરક નહીં પડે, પણ ઠંડુ પાણી ઉમેરશો ને તો ભાજીનો ટેસ્ટ અલગ થઈ જશે. તો અહીંયા ભાજી સરસ મેશ કરી લીધી છે. તમે ઈચ્છો તો આ ભાજીને આમ જ સર્વ કરી શકો છો, કારણ કે આપણે કમ્પ્લીટ બધા મસાલા આ ભાજી સાથે ઉમેરી દીધા છે. પણ આજે આ ભાજી ઉપર એક સ્પેશિયલ વઘાર પણ કરીએ. તો અહીંયા ગેસ પર મેં કડાઈ મૂકેલી છે. કડાઈમાં 1 ચમચી ઘી ઉમેરશું. તમે રેગ્યુલર બટર સાથે જ પાઉંભાજી બનાવી હશે, પણ ફ્રેન્ડ્સ એક વખત મારી રીતે તમે પાઉંભાજી બનાવો. બટર કરતાં તમે ઘીમાં બનાવેલી ભાજી વધારે પસંદ કરશો. અને ઘી બિલકુલ બળે નહીં ને એ માટે 2 ચમચી જેટલું તેલ પણ ઉમેરી દઈશું. અહીંયા ઘી તેલ સરસ ગરમ થઈ જાય ને એટલે 2 ટમેટાં અને 1 નાનો ટુકડો બીટ ક્રશ કરીને લીધેલ છે એ ઉમેરી દઈશું. બીટ આપણે ઓલરેડી ભાજી બાફવામાં પણ ઉમેરેલું, પણ થોડું બીટ આ રીતે ક્રશ કરીને ઉમેરશો ને તો ભાજીનો કલર એકદમ મસ્ત આવશે. બીટ ટમેટાનું પેસ્ટ છે ને તેલ ઘી સાથે સારી રીતે સાંતળી લેશું. તેલ છૂટું પડે ને ત્યાં સુધી આ બધું સાંતળવાનું છે. હવે આ પેસ્ટ સાથે 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું, જેથી ભાજીનો કલર એકદમ સરસ આવે. 1 ચમચી પાઉંભાજી મસાલો ઉમેરશું. ફ્રેન્ડ્સ, આજ સુધી આ ટ્રીક તમને કોઈએ નહીં બતાવી હોય. બજારમાં મળતી પાઉંભાજી તમને એવું લાગે કે કેમ વધારે સ્વાદિષ્ટ હોય, પણ બજારે મળતી પાઉંભાજીમાં એ લોકો થોડો કેચઅપ ઉમેરે છે. તો અત્યારે આપણે 2 થી 3 ચમચી જેટલો ટામેટો કેચઅપ પણ ઉમેરી દઈશું. થોડો કેચઅપ ઉમેરવાથી ભાજીનો ટેસ્ટ એકદમ સરસ આવી જશે. આ રીતે જો ઉપરથી તમે સ્પેશિયલ વઘાર કરતા હોય ને તો આમાં ઉમેરવાનું. અને જો તમારે વઘાર કર્યા વગર જ ભાજી સર્વ કરવી હોય તો આપણે જ્યારે ભાજી મેશ કરી લઈએ ને પછી થોડો ટમેટો કેચઅપ અને 1 ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું, તો પણ તમારી ભાજી ટેસ્ટી જ બનશે. ફ્રેન્ડ્સ, આજનો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સને ફેમિલી ગ્રુપને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા હો. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણો સ્પેશિયલ વઘાર તૈયાર થઈ ગયો છે અને ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી ગયું છે. તૈયાર કરેલો વઘાર છે ને ડાયરેક્ટ આપણે કુકરમાં ઉમેરી દઈશું. અહીંયા તૈયાર કરેલી પેસ્ટ કુકરમાં ઉમેરી દીધા પછી બધું જ સરસ મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, ભાજીનો કલર જોતાં જ મોઢામાં પાણી આવી રહ્યું છે ને. હવે અહીંયા ભાજી એકદમ મસ્ત કમ્પ્લીટ તૈયાર થઈ જાય ને એટલે 2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરશું અને ફ્રેશ સમારેલી કોથમરી પણ ઉમેરી દઈશું. બધું જ સરસ મિક્સ કરી લેશું. બજારમાં મળતી પાઉંભાજીને ટક્કર મારે ને એવી મસ્ત પાઉંભાજી આપણી તૈયાર થઈ ગઈ છે. એક વખત જો ફ્રેન્ડ્સ આ રીતે તમે પાઉંભાજી બનાવી લીધી ને તો આજ સુધીની બધી જ રીત ભૂલી જશો, એટલી મસ્ત આ ભાજી તૈયાર થાય છે. હવે ભાજી સાથે ખાવા માટે પાઉં પણ શેકવા પડશે ને, તો ચાલો પાઉં શેકી લઈએ. પાઉં શેકવા માટે ગેસ પર તવો મૂકેલો છે. 1 ચમચી જેટલું ઘી ઉમેરશું. બજારમાં મળતી ભાજી તે લોકો તવામાં તૈયાર કરતા હોય છે, એટલે ઓલરેડી તવો એનો ભાજીવાળો જ હોય છે, એટલે ભાજીવાળા તવામાં જ પાઉં શેકતા હોય છે. પણ આજે આપણે કુકરમાં પાઉંભાજી બનાવેલી છે અને તવામાં પાઉં શેકીએ છીએ. તો ઘી ગરમ થાય ને એટલે એની સાથે 1 ચમચી જેટલું પાઉંભાજી ઉમેરી દઈશું. અહીંયા બંને સામગ્રી ગરમ થાય ને ત્યાં મેં પાઉં લીધેલા છે અને પાઉંને આ રીતે વચ્ચેથી કટ કરી લીધા છે. આ છે ને બંને વસ્તુ તવામાં સારી રીતે ફેલાવી દેવાની. ચપટી કોથમરીના પાન ઉમેરશું અને બસ કટ કરેલા પાઉં છે ને આપણે શેકી લેશું. એક બાજુ પાઉં શેકાય ને એટલે પલટાવી લેશું. તૈયાર થયેલા પાઉં આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો હવે સર્વ પણ કરી દઈએ. સાથે ડુંગળી પણ સર્વ કરશું અને લીંબુ પણ સર્વ કરી દેશું. સમારેલી કોથમરીથી ગાર્નિશ કરશું. આજે આપણે ઘીથી લથપથ પાઉંભાજી બનાવી છે તો ઉપરથી ઘી તો ઉમેરવું પડશે ને, તો 1 ચમચી ઘી ઉમેરી દઈશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવી મસ્ત મજાની પાઉંભાજી તૈયાર છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે કોઈ વધારાની ઝંઝટ વગર માત્ર 15 જ મિનિટમાં તૈયાર થતી પાઉંભાજીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.